મંદિર તરફથી તમારું ખૂબ ખૂબ સ્વાગત છે આજના લેવલ 2 ના 11મા અધ્યાયમાં. ખૂબ સરસ અધ્યાય છે અને આજનો દિવસ પણ ખૂબ જ ઓસ્પિશિયસ છે. અક્ષય તૃતીયા. મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનાશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपा कदामह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सागणा रघुनाथं वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण दादा सगणा श्री विशाखांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेशे गोपिका कांता राधा कांता नमोस्तुते तप्त कांचन गौरांगे श्री राधे श्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये अंचा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यः च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंत कोटि वैष्णववृंद की जय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नमो विष्णुपादाय कृष्णवेशाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पार्षद देशधारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद हरे कृष्ण श्री अद्वैता गदाधर शिव सदि गौर भक्तवृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर शिव सदि गौर भक्तवृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर शिव सदि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. હરે કૃષ્ણ. સર્વને ખૂબ ખૂબ આભાર જણાવવા માટે. આજનો આ ખૂબ પવિત્ર દિવસ છે. આજનો જેટલી પણ માળા કરી શકો, જેટલી પણ તમે જેટલી કરી શકો ને એનું અનેક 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 ગુણ. અને એમાં કોઈ આપણે કોઈ પણ સારું કાર્ય કરવાનું હોય, શરૂઆત કરવાની હોય તો કોઈ મુહૂર્ત નથી હોતું. શુભાશુભ દિવસ હે ને. તો જો તમે માળા વધારવા ઈચ્છતા હોય તો જરૂરથી કરો. જે એક માળામાં છે, 2, 3, 4 જેટલી પણ તમે આજના શુભારંભ કરો આજના દિવસ. અને મંદિર તરફથી પણ હું બધાને વિનંતી કરીશ કે આજનો જે દિવસ છે યોગ્ય સમય છે, યોગ્ય આપણી પાસે કહેવાય કે રીઝન કારણ પણ છે મંદિર નિર્માણ માટેની સેવા માટે. અને આપણે જે સેવાનો લાભ લઈ રહ્યા છે ફક્ત ફ્રી છે ને. તો આપણે ભગવાન પાસેથી જે લઈએ છીએ અને ભગવાનને આપણને આપ્યું છે એમાંથી જ ભગવાનનું છે એમને આપણે પરત એમની સેવામાં લગાવવાનું છે. તો વિનંતી કરીશ કે તમે જે પણ કઈ સેવા કરો આજની ઇસ્કોન મેંગલુરુ કુલાઈ મંદિર માટે, તો અમારા એડમિન અમારા કો હોસ્ટને જરૂરથી જાણ કરજો, જેથી કરીને તમારું કહેવાય ને કે જ્યારે પણ કોઈ સેવા કરવામાં આવે તો એમના માટે અમે હરે કૃષ્ણ મહામંત્ર બોલાતો હોય છે, તો એનો લાભ લેવો જરૂરી. ને આજનો ખૂબ જ સરસ અધ્યાય છે વિશ્વરૂપ દર્શન, ભગવદ ગીતા અધ્યાય 11. આપણે કાલે જોયું 10મા અધ્યાયમાં ભગવાન ઐશ્વર્ય વિશે જણાવે છે. શાના માટે? તો ભગવાનને ગ્લોરીફાય કરે છે. તો શ્રી રાધા ગોવિંદ કી જય. ને એમના ચરણ કમળમાં આપણે શરણાગત થઈએ અને આ જ્ઞાનને આત્મસાત કરીએ. હરિ બોલ માતાજી. તે ઐશ્વર્ય ભગવાને અનુભવ કર્યો. કેવા લોકો ભગવાનના શરણે અને કેમ શા માટે ભગવાનને આ ગ્લોરીફાય કરવામાં આવ્યા?
કેમ ભગવાનની વિશેની મહિમા અર્જુન જણાવવા માંગતો હતો, કારણ કે ભક્તને હંમેશા ભગવાનની લીલા રસ હોય. એને ક્યાં પણ કેવી રીતે પણ ભગવાનની સેવા કરવા મળે તો એમાં આનંદ અનુભવે છે. અહેતુકી સેવા. તો અહીંયા આપણે જોઈએ કે દરેક વસ્તુના મૂળ તરીકે કૃષ્ણનું સ્થાન. આપણે જેવું ચતુર્શ્લોકા જો અર્જુનની સ્વીકૃતિ અને તેની વિનંતી. આપણે જોયું અર્જુનના પ્રાર્થનાઓ અને એની વિનંતીઓ આપણે જોયું. હવે હમણાં આગળના સ્લાઇડમાં આપણે જોઈશું અધ્યાય 11 નો સારાંશ. ચલો શ્લોક અધ્યાય 10. હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપી તેને ધારણ કરું છું. અર્જુન ભગવાનના તે બધા વ્યાપક સ્વરૂપને જોવા માંગે છે. તેમ છતાં કૃષ્ણ અર્જુનના રથને ચલાવી રહ્યા છે. એ વ્યાપક છે અને સંપૂર્ણ બ્રહ્માંડમાં વ્યાપ્ત અને આધાર છે. આ માટે અર્જુન શ્રી કૃષ્ણનું સર્વવ્યાપી સ્વરૂપ જોવાની ઈચ્છા રાખે છે. અર્જુન કૃષ્ણને તેમના સાર્વત્રિક સ્વરૂપને પ્રકટ કરવા વિનંતી કરે છે. કૃષ્ણ અર્જુનના રથને ચલાવી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સનાતન આપણા હૃદયમાં રહેલા સાક્ષી તરીકે અને 84 લાખ જન્મનું આપણું જે ચક્રવ્યુહ ચાલુ છે એમાં સનાતન ભગવાન પરમાત્મા તરીકે આ બધી યોનિમાંથી પસાર થઈને આપણી સાથે હિતેચ્છુ મિત્ર તરીકે છે. સાક્ષી છે, મિત્ર છે. તો અહીંયા આપણે જોયું 10મા અધ્યાયમાં કે આપણે એમની ઐશ્વર્યની અનુભૂતિ કરી. ભગવાન કે હું ક્યાં છું, મને અનુભવ કરવો હોય તો હું અહીંયા છું. પણ અહીંયા અર્જુન ભગવાનની વિશ્વ રૂપ દર્શન કરવા. હવે આપણે જે બધું જોયું એ પ્રેક્ટિકલ હતું. હે સોરી, હમણાં આપણે એક્સપેરિમેન્ટ, આપણે જે કોઈ પણ વસ્તુ જ્યારે આપણે વિજ્ઞાનીના લેબમાં કોઈ એક્સપેરિમેન્ટ કરવા જઈએ તો એમાં પેલા થિયરી લખવામાં આને મિક્સ કરવાથી આમ થશે, આને પણ જ્યાં સુધી આપણે એને નરી આંખે જોઈએ નહીં થતા એ કેમિકલને મિક્સ કરીને પછી કયું પ્રોસેસ થાય છે, શું બને છે, એને જયારે આપણે જોઈએ ત્યારે એને આપણે સાચું માનીએ. હે ને થિયોરેટિકલી ઘણા બધા એના ભાષ્ય કર્યા હોય, આવું થશે આવું થશે, જયારે પ્રેક્ટિકલી અને અહીંયા અર્જુન પણ ભગવાનને કહી રહ્યા છે. હમણાં એમની ઐશ્વર્યને તો ભગવાન અર્જુનને કઈ કહેવાની કરવાની જરૂર નથી. એ તો ભગવાનના મહાન ભક્તોમાં તો પણ અહીંયા હવે વિશ્વરૂપ દર્શન વિશે હરે કૃષ્ણ. સોરી ફોર ધ ડિસ્ટર્બન્સ. વિશ્વરૂપ દર્શન વિશે એમના સાર્વત્રિક સ્વરૂપને પ્રકટ કરવા વિનંતી કરી રહ્યા છે. નેક્સ્ટ સ્લાઇડમાં તો 1 થી 8 શ્લોકમાં અર્જુનની વિનંતી અને કૃષ્ણનું તેના વિશ્વરૂપનું વર્ણન. 9 થી 31 સંજયનું વિશ્વરૂપનું વર્ણન. 32 થી 34 સમય હું છું, મારું સાધન બને. 35 થી 46 અર્જુનની પ્રાર્થના અને 47 થી 55 કૃષ્ણનું ચતુર્ભુજ સર્વોચ્ચ સ્વરૂપ ફક્ત શુદ્ધ ભક્તોના માટે જોઈ શકે છે. નેક્સ્ટ માટે અધ્યાય 1 થી 8 શ્લોક.
અર્જુનની વિનંતી અને કૃષ્ણનું તેના વિશ્વરૂપનું વર્ણન. અર્જુન કૃષ્ણને વિનંતી કરે છે કે તેમણે અધ્યાય 10માં જેની વાત કરી હતી તે સર્વવ્યાપી સ્વરૂપ બતાવો. ભગવાન ઐશ્વર્ય વિશે જણાવી રહ્યા છે. હવે એ સર્વવ્યાપી રૂપ કેવું છે જાણો. જોઈએ આટલા બધા યુગો ગયા, ધ્યાન, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ આવ્યું ત્યારે ભગવાનના આ મહાન ભક્તને મને ભગવાનનું વિશ્વરૂપ દર્શન કરવું છે. શા માટે? આપણે જાણ્યું ને કે સામાન્ય પ્રજા ભગવાનની આ સર્વોપરિતાને જાણે. માયાવાદી જે ફિલોસોફી છે કે બ્રહ્મમાં ભળી જવું, એ પણ હું એને માને. એવા ઘણા બધા લોકો છે કે અલગ અલગ ઝાડના પાનને એના ફળને પાણી આપે છે. જે ઝાડનું જળ છે, જે મૂળ છે, એને જ પાણી આપવાનું. અને ભગવાન એની સેન્કશન પણ કરે છે. ભગવાન કે છે એ રીતે એ લોકો પરોક્ષ રીતે મને એ જ ભજે છે, મને ભજે છે. હું એમને એ પ્રેય, જે શોર્ટ ટર્મ એ લોકોની જે ઈચ્છાઓ છે પૂરું કરું છું. જે લોંગ ટર્મ છે, જે મનુષ્યના જીવનનું જે ધ્યેય છે, એ શું છે? ભગવત ધામ. લોંગ ટર્મ એ કેટલા ભગવાને કીધું ને, હજારો કરોડોમાંથી એને એ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને એને પામવા માટે પ્રયત્ન કરે છે. જે આજની આપણે ફિલોસોફી બધાને ખબર છે ને, આજે જ છે જે જીવી લો, પણ આપણને 84 લાખ જન્મ પછી જે આ મનુષ્ય દેહ મળ્યો છે એને કેવી રીતના આપણે આત્મસાત કરવું. 5 થી 8 શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને સર્વવ્યાપી સ્વરૂપના દર્શન આપવાની વિનંતી કરે છે, જેની માહિતી અધ્યાય 10માં આપવામાં આવી હતી. પછી વિશ્વરૂપનું દર્શન કરી શકે એવી દિવ્ય આંખો અર્જુનને આપવામાં આવી હતી. ચક્ષુ અહીંયા સંજયજીને પણ એમના ગુરુ દ્વારા દિવ્ય ચક્ષુ આપવામાં આવ્યા હતા, જેથી કરીને મહાભારતમાં થતી દરેક એક એક ક્ષણમાં જે પણ થઈ રહ્યું હતું, યુદ્ધ ભૂમિમાં જે થઈ રહ્યું હતું, ખાલી થઈ રહ્યું હતું નહીં, અર્જુનના હાવભાવ, દુર્યોધનના હાવભાવ, એ પ્રત્યેક સામે જોઈ રહ્યા છે અને એઝ ઇટ ઇઝ ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે. અહીંયા જયારે ભગવાનનું વિશ્વરૂપ દર્શન પણ થઈ રહ્યું છે ત્યારે પણ ભગવાન કહે છે કે હું તને દિવ્ય ચક્ષુ આપું, કારણ કે મનુષ્યની આ ઇન્દ્રિયો અપૂર્ણ છે. ભગવાન ષડ ઐશ્વર્યથી પૂર્ણ છે, પણ આપણે આપણું આ શરીર શું છે? ટેમ્પરરી છે. આ શરીરને જ્યાં સુધી આ આત્મા ને આ શરીર જોઈએ છે ત્યાં સુધી આ રહે છે અને પછી એ બીજું શરીર ધારણ કરી લે છે. એટલે જ ભગવાન ચાહે છે કે આપણે આ ચક્રીઓમાંથી, આ બંધનમાંથી મુક્ત થઈએ. નેક્સ્ટ સ્લાઇડમાં પછી હરે કૃષ્ણ. અર્જુન વાચ મદનુ ગ્રહાય પરમ ગૃહમ અધ્યાત્મ સંસ્કૃતમ યત્વયોક્તમ વચેસ્તેન મોયમ વિગતો મમ. અર્જુનને કહ્યું, આપે જે અત્યંત ગૃહ આધ્યાત્મિક વિષયનો ઉપદેશ મને આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. ભગવાને જે ઐશ્વર્ય વિશે, પરમેશ્વરના જ્ઞાન વિશે જયારે અર્જુનને જ્ઞાન આપ્યું ત્યારે એનો બધો સંદેહ, મોહ, જે પરિવાર પ્રત્યેનો જે એનો મોહ હતો એ બધો દૂર રહ્યો. શ્રવણ કરી માત્ર ભગવાનના શ્રી મુખેથી, કેટલું સરસ નહીં? અર્જુનજીના આ અનુભવને આપણે અનુભવી શકીએ તો ભગવાન સાક્ષાત ઉભા છે અને સામે પક્ષે
પ્રહલાદ મહારાજ, ધ્રુવ મહારાજ, હરે કૃષ્ણ, ધ્રુવ મહારાજ, ખૂબ સરસ. હા, ચોથો સ્કંદમાં એમની એ જયારે ભગવાન સાક્ષાત એમ પરમેશ્વર એમની સામે આવે છે, એના પછી એમને જે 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 ઈચ્છાથી, હા, એમણે 6 મહિના સુધી ભગવાનનું, હા, સ્મરણ કર્યું, તપ કર્યું. શાના માટે કર્યું હતું? કે એમની સાવકી માતા એમને, હા, હળદૂત કર્યા હતા. અને એમની માતા પાસે જાય છે અને પૂછે છે કે મારે શા માટે? માતાજી, એમની માતાએ પણ શું બોધ આપો કે ભગવાનનું શરણ લે. પણ એ અર્થાર્થી, એટલે કે એમને એવું જ એમના પિતા જેટલું જ, હા, એવું જ રાજ્ય, રાજા તરીકેની એવું જ રાજ્ય મળે. હા, એવા જ એમની એક કામના હતી, એ ઈચ્છા હતી. અને એ ઈચ્છા પૂરી કરવા માટે એ ભગવાનનું શરણ લે છે. અને એટલા નાના, હા, બાળ ઉંમર, એટલી, હા, નાની નાજુક ઉંમરમાં, અને નારદજી આવે છે, જોવે છે કે કેટલી મક્કમતા છે, કેટલી દ્રઢતા છે એમનામાં. કે છે જા પાછો ચાલ્યો જા, તારાથી આ તપ થાય. આવા ઘોર જંગલમાં કેવા ભયાનક, હા, પશુ પક્ષીઓ હોય, પ્રાણીઓ હોય, પણ ના, મક્કમતા હતી મનમાં, ભગવાનનું શરણ લેવું છે મને તો. પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર નારદ મુનિ દ્વારા ધ્રુવ મહારાજને આપવામાં આવે છે. અને પછી એ જ દ્રઢતા સાથે 6 મહિના સુધી તપ કરે છે. અને જયારે ભગવાન સાક્ષાત સમક્ષ આવે છે, હા, ત્યારે શું કે છે? હું શા માટે તપ કરતો હતો, હું ભૂલી ગયો. હા, પછી અંત સુર ભગવાન કહે છે કે ના, તે જે માટે તપ કર્યું છે તો તને પૂરું હું આપીશ જ. અને અહીંયા અર્જુન પણ કહે છે કે શ્રવણ, માત્ર 11મા અધ્યાયમાં ભગવાનનું આ ઐશ્વર્ય, ભગવાનના પોતાના શ્રી મુખે કહેલી આ જ્ઞાનની વાતો, જે જીવનનું ધ્યેય છે એક મનુષ્યનું, એક જીવનું, હા, એ જ્ઞાનની વાતોનું મોહ, એ સંદેહ, આ બધા ક્લેશો, દ્વંદ્વો, બધા પરિવારજનો પ્રત્યેનો જે મોહ હતો એ અર્જુનનો દૂર થઈ ગયો. હા, તો ભગવાન કહે છે કે આપે જે અત્યંત ગૃહ આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે, આધ્યાત્મિક, હા, ખૂબ જરૂરી છે. હા, આપણે ઇન્ટેલિજન્ટ કોશિન, હા, આપણે ઇમોશનલ કોશિન ને ખૂબ કહેવાય કે ઇન્ટેલિજન્ટ હોય. પહેલા તો આઈક્યુ ને ખૂબ ઓલું કહેવાય ને કે ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. હા, જીવનમાં સક્સેસફુલ થવું, કઈ પામવું હોય તો આઈક્યુ તમારો ખૂબ સ્ટ્રોંગ હોવો જોઈએ. તો જ તમે બધું જે તમારી લાઈફમાં તમને અચીવ કરવું છે. ભૌતિક સ્તરે ભણવાની જે આપણે કહેવાય ને કે બધાને એવું જ જે કોમ્પિટિટિવનેસ હોવું. પછી ધીરે ધીરે લોકોને સમજાવવું, હા, કે લોકો ઘણા બધા જ્ઞાની તો બની ગયા, પણ એને કેવી રીતના હેન્ડલ કરવું, આ પોઝિશનને કેવી રીતના હેન્ડલ કરવું, એમાં માટે શું જરૂરી છે, તો ઇમોશનલ ક્વેશ્ચનને નાખી દીધું. પણ આ બે વસ્તુને જયારે આઈક્યુ ને ઈક્યુ ને સપોર્ટ કરવા માટે જયારે આપણે આધ્યાત્મિક સ્તરે ખૂબ ઉન્નત હોય તો એ શું થાય? બેલેન્સ. અને આ આધ્યાત્મિક સ્તરે જો તમે બહુ આગળ હો તો આ આઈક્યુ અને ઈક્યુ નું પણ સપોર્ટ પોતે જ મળી છે. પણ આપણે આપણા જે વૈદિક સંસ્કૃતિમાં જેને વધારે ભગવાને પોતે કીધું છે કે આ રાજ વિદ્યા, વિદ્યા છે યોગ, હે ને સૌથી, બધી વિદ્યાનો રાજા, ભગવદ ગીતાનું આ જ્ઞાન છે. પણ આપણે ઈક્યુ આઈક્યુમાં જ પડ્યા છે. એસક્યુ ને કોઈ ઇમ્પોર્ટન્ટ નથી આપતું. પણ જયારે તમારું એસક્યુ ખૂબ સ્ટ્રોંગ હોય તો ઈક્યુ આઈક્યુ આપોઆપ સપોર્ટ સિસ્ટમમાં એને બેલેન્સ કરવા આવી છે. વેરી ઇમ્પોર્ટન્ટ. તો અહીંયા હું આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે. રે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે આ સાંભળીને. તો પરિવાર પ્રત્યેનું મારું જે મોહ હતું ને, આત્મા વિશેનું જ્ઞાન મળી જાય તો મનુષ્ય
એને જો આત્મસાત કરે તો એના માટે સરળ અને સહજ છે. એના માટે જ અહીંયા અર્જુન ભગવાનને કહે છે કે આ શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણએ જે કઈ કહ્યું છે તે સાંભળીને અર્જુન ભ્રમ દૂર થઈ ગયો. અર્જુનનો ભ્રમ દૂર થઈ ગયો. સૌથી ગોપનીય જ્ઞાન સાંભળવાની અસર. બધા પર કૃષ્ણની સર્વોચ્ચતા જાહેર થાય છે અને પછી બધી ભ્રમણા દૂર થાય છે. ભ્રમ કેવી રીતના દૂર થાય છે? અર્જુન કૃષ્ણની કૃપાની શક્તિને ઓળખે છે, જેના દ્વારા ભ્રમ દૂર થાય છે. કયો ભ્રમ દૂર થાય છે? કે કૃષ્ણ એક સામાન્ય મિત્ર અથવા મનુષ્ય છે. અહીંયા આગળ આવશે કે અર્જુન એમ થાય છે કે જેવી રીતના યશોદા મૈયાને યોગમાયામાં મૂકી દે છે ને, કે અગર યશોદા મૈયાને અગર ખબર પડી જાય કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છું, તો મને વાત્સલ્ય યશોદા મૈયા પાસેથી મળે છે એ નહીં મળે. ને અહીંયા અર્જુનને આ વાતની ખબર પડે છે તો એના મનમાં શું ચાલી રહ્યું છે, એને એમ થાય છે કે આ શું મેં કર્યું. જેને આપણને એવું લાગે ને, આપણે એક્ઝામ્પલ જોયું હતું કે જયારે બે મિત્રો હોય, એ મિત્રો એકબીજાના બેકગ્રાઉન્ડ વિશે ના જાણતો હોય ને પછી ખબર પડે કે અરે આ તો ખૂબ ધનાઢ્ય કુટુંબમાંથી આવે છે, આમ તો આટલી મિલકત છે, આટલું ફેમસ જે મારો મિત્ર છે, પણ પછી એને જોવાનું આઉટલુક ચેન્જ થઈ જાય ને. એ જ રીતે અહીંયા એક અર્જુનના મનની અર્જુનની પ્રાર્થનાઓમાં આપણે એને સમજીશું. તો અહીંયા અધ્યાય 11 કૃષ્ણને તમામ કારણોનું કારણ જાહેર કરે છે. ભૌતિક પ્રકૃતિ, જીવાત્મા, બધા દેવતા, બધા અવતારો માં મહાવિષ્ણુ. તો પછી અર્જુને કૃષ્ણને તેનું વિશ્વરૂપ બતાવવાની વિનંતી કેમ કરી? આ માટે અર્જુન વિશ્વરૂપ દર્શન કરવા માંગતા હતા. આગળ જો વધીએ. હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. જયારે આપણે છે ને શ્રદ્ધામાં આગળ વધીએ, પણ એ શ્રદ્ધામાં કેવી રીતના આગળ વધાય? એનું પહેલું શું છે? શ્રવણમ. આપણે શ્રવણમ કર્યું, શ્રદ્ધા કેળવવી, પણ પછી હવે એને એક્શનમાં કેવું લેવું? તો ભગવાનના નામનો જપ કરીને, ભગવાનને પોતાના દરેક કાર્યોનું સેન્ટર રાખીને, હે ને, હું જે પણ કરું છું ભગવાન માટે કરું છું, તો એક સરળતાથી સહજતાથી બધું એક્સેપ્ટન્સ આવી જાય. પણ આપણને ખબર નથી કે આપણે કેટલા જન્મોમાં આપણા હૃદયમાં કેટલા જન્મોની ધૂળ ચોટી ગઈ છે. એને આપણે કેવી રીતના કાઢવાની છે? આપણી આ પ્રક્રિયામાં છે. આપણે ઘણા બધા પ્રક્રિયા, આ બધી અપ એન્ડ ડાઉન, આપણા જે ભક્તિમાં પણ ક્યારેક ક્યારેક આપણી 16 માળા કરતા હોય, ક્યારેક અટેન્ટિવલી થાય, ક્યારેક ના થાય, હેને. ક્યારેક આપણે ચાહે કે સંપૂર્ણ 100% પૂર્ણ રીતે કે ને કે કોઈ કચાશ ના છોડે. જેવી રીતના કોઈ આપણા જીવનમાં એવી કોઈ ઘટના બની જાય, કે ક્યારેક કોઈ એવી પરિસ્થિતિ સર્જાય જેને આપણે કંટ્રોલ ના કરી શકીએ. વેટ, એના માટે ધીરજ કરવી ખૂબ જરૂરી છે. આપણે ક્યારેક એક દિવસ આપણે છે ને એક દિવસમાં જ બધું ઇન્સ્ટન્ટ જે છે ને, આજની જે લાઈફ આપણે જીવી રહ્યા છે, જીવન આપણે જીવી રહ્યા છે, ખૂબ જ ફાસ્ટ છે. બધું આપણને પણ નથી ખબર કે જાન્યુઆરી થી હવે મે માં કેવી રીતના આવી ગયા.
હે ને સમય સમય મને તો એવું જ લાગે સમય કેવું જલ્દી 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 જતો રહે ખબર જ ના પડે કે આ દિવસો કેવી રીતના જાય છે. આપણે અને આપણે ક્યારે કોઈ પ્લાનિંગ કરી હોય ને તો એ પણ કઈ અલગ જ ભગવાનની જે લીલા છે ને એમાં જો આપણે સંતુષ્ટ રહે ને તો એને આપણે અનુભવ કરી શકીએ. તો અહીંયા ભગવાનની આ ઐશ્વર્ય વિશે જાણીને એ અને એમ કે શું કહે છે કે હું આ બધું સાંભળીને એ કમળ નયન મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે અને આપના અક્ષય મહેમાનો પણ અનુભવ કર્યો છે. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યું છું. વાસ્તવિક રૂપ કયું? શ્યામ સુંદર સ્વરૂપ. ભગવાનનું આ રૂપ, ભગવાન પોતે સાક્ષાત આ ધરતી પર પ્રગટ થયા ધર્મની સ્થાપના કરવા. તો આ કોણ ભગવાનની આ લીલાને કોણ સમજી શકે? આ ભગવાનની લીલાને ફક્ત ને ફક્ત એમના ભક્તો. તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશો છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. આપના દ્રશ્ય જગતમાં કેવી રીતે તમે પ્રવેશો છે એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. હવે ઐશ્વર્ય વિશે તમે સાંભળ્યું, હવે હું એના દર્શન કરવા ઈચ્છું છું. મેં ઘણું બધું સાંભળ્યું ને આપણે કોઈ વસ્તુ જયારે ભૌતિક પ્લેટફોર્મ પર કોઈ ક્યાં ફરવા ગયું હોય તો ત્યાં એને એ જગા ખૂબ પસંદ આવી હોય, ત્યાંનું વાતાવરણ, એને જ્યાં બુકિંગ કરી હોય એ જગા, એટલે બધું જ ખાવાનું પીવાનું. અને પછી આપણે બી ઉત્સુકતા જાગે કે આપણે પણ ક્યારેક ફ્યુચરમાં જશું તો આપણે અને આપણે એ કરતા હોઈએ છીએ એવું. કોઈ ગયું હોય તો આપણે પછી તરત જ પ્લાન બનાવતો હોય છે and then we go and પછી એને જે એ જગાની મહિમા વિશે કીધું હોય, એ ત્યાંની કોઈ એક વસ્તુ જે એકદમ કેવાય પ્રખ્યાત હોય એના વિશે કીધું હોય તો આપણે એની પ્લાનિંગ ને એ રીતે આપણે ત્યાં સાંભળ્યું જોઈએ, ફક્ત એને સાંભળ્યું હોય અને પછી આપણે એને પ્રેક્ટિકલી ત્યાં જઈને જોઈએ અને ઈચ્છા થાય ને જોવાની કે આપણે પણ ક્યારે જોશું તો આ જોશું. એવી રીતના અહીંયા આધ્યાત્મિક પ્લેટફોર્મમાં અર્જુનને પણ ભગવાનના ઐશ્વર્ય વિશે સાંભળી મોહ દૂર થઈ ગયો. ભગવાનના ભક્ત છે પણ હવે એમને શાના માટે આ વિશ્વરૂપ દર્શન કરવું છે. આપણે કાલે જોયું સામાન્ય પ્રજાઓ માટે જે ભગવાનની આ મહિમાને સમજે, ભગવાનના આ ઐશ્વર્યોને સમજે. તો ભગવાનને કહે છે, હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાવતો હું તો કૃપા કરી મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. આ લાઈન છે ને, આ શ્લોક છે ને, જે મને ઘણી વાર આપણે છે ને એ આત્મસાત કરવા જોઈએ. હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનો અધિકાર લાવતો હું. વિશ્વરૂપના દર્શનો અધિકાર કોણ કહી શકે? ભગવાનના શુદ્ધ ભક્ત હે ને, અને વિશ્વરૂપના દર્શનનો અધિકારી. આપણે તો એક માળા, બે માળા, ત્રણ માળા કે 16 માળા કરતા થઈ જઈએ. થોડી સેવા ઘણી કરી લેતા હોય તો પણ આપણને કેવું થાય, હું તો કેટલું કરું છું, હું તો કેટલું કરું છું. પણ અહીંયા અર્જુન સમક્ષ સાક્ષાત ભગવાન છે અને કયા ભાવે ભગવાનને વિનંતી કરી રહી છે. જ્યારે પણ આપણે ભૌતિક પ્લેટફોર્મમાં હોય અને જ્યારે પણ આપણે આધ્યાત્મિક સ્તરે આપણને ઉન્નતિ જોઈતી હોય, આપણે ઘણા બધા હજી પણ મનમાં હોય કે મારી કુળદેવી છે, હું જે ભગવાનને પહેલા ભજતો એ બધા ભગવાનના પાર્ટ એન્ડ પાર્સલ આ વિશ્વરૂપ દર્શનમાં આપણે બધું જ જોઈ જશું. પણ જ્યારે પણ એવું
કઈ એવી પરિસ્થિતિ કે આપણે કોઈ એવા વ્યવહારમાં જઈએ તો શું કરી શકવાના છે? તો એક જ વસ્તુ યાદ રાખવાની કે જે પણ દેવી દેવતાઓ ડેમિગોડ્સ આપણે કહીએ છીએ જે દેવી દેવતાઓ છે, હા, એક જ પ્રાર્થના, કારણ કે એ પણ ભગવાનના ભક્ત છે, વૈષ્ણવ છે, હા, એ મહાન ભક્તો એ ભગવાનના જ અંડરમાં છે. વોટ યુ ઓલ કેન આસ્ક, આપણે શું પૂછી શકીએ? તો એમને આપણે કહેવાનું કે ભગવાન, ભગવાન તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, પણ આપણે જે કુળદેવી જે પણ ભગવાનને તમે માનતા હો, હા, આપણે તો શું કહી શકીએ? મને ભગવાનની ભક્તિ કરવાની શક્તિ આપજો. જ્યાં હો, જે પરિસ્થિતિમાં હું, ફક્ત મને ભગવાનની સેવા કરવાનો મોકો મળે. બસ એ જ એક પ્રાર્થના આપણા જીવનનો એક કહેવાય ને એક કહેવાય ને લકીર કહેવાય, મંત્ર કહેવાય તો કહેવાય. તમે કહો એ બસ કે ભગવાન શું સમક્ષ સુધી કે આપણે, કારણ કે હમણાં ભૌતિક પ્લેટફોર્મમાં હતા આપણને આ જ્ઞાન નહોતું, આપણે અજ્ઞાનતામાં હતું, તો આપણે બાર્ટર એક્સચેન્જ કરતા હતા. શું કે હું તમે મારું આ કામ કરી દો, હું આમ. અને જયારે આપણને સુખ હોય ત્યારે તો ભગવાન યાદ જ ના કરે, દુઃખ હોય ત્યારે આપણે કે અરે મારી સાથે જ કેમ આવશે, ભગવાન મારી સાથે જ આવું કરે છે, હા. ત્યારે આપણે એવું વિચારું છે કોઈ સુખી થઈને એમ બોલે, અરે ભગવાન તમે મને બહુ સુખ આપી દીધું, હા, મારું તો સેવાતું નથી. તો ક્યારે ભૂલીએ છીએ કે યાદ કરીએ છીએ? હા, નહીં. તો અહીંયા આ કહેવાનો તાત્પર્ય એ છે કે ભાવ, એક ભક્ત અને જીવ હંમેશા ભગવાનનો સેવક છે. તો એ ભાવ, એ લાયકાત આપણને કેળવવાની છે. જો ભગવત ધામ જવું છે ને તો લાયકાત કેળવવાની છે. એ લાયકાત આ પ્રક્રિયામાં આવવા પછી જ ચાલુ થશે. મનમાં કેટલા ઘણા બધા દ્વંદ્વો છે, એને આપણે નીકાળી શકશું. આગળ માતાજી, હરે કૃષ્ણ. આપણો ભાવ એક જ હોવો જોઈએ, વિનંતી, કૃપા. અને કૃપા આપણે આપણા વડીલો પાસે પણ જયારે કોઈ પણ આપણે આજની પેઢી તો મને નથી લાગતું એ લોકોને બધાને ગૂગલ બાબા માંથી જ બધું મળી જાય એટલે આપણી કોઈ જરૂર ના પડે, હા. એવું એ લોકોને મને તો એવું લાગે કે કોઈ લાઈફ સ્કિલ્સ ક્વેશ્ચન્સ એ લોકોના જીવનના જે હતા હશે એ બધા ગૂગલ માંથી જ મળી જતા હશે, હે ને? એટલે કોઈ જરૂરત જ નથી વિચારોને આપણે, હા, અને બોલવા ચાલવાની કમ્યુનિકેશન પોસિબલ જ નથી થતું, કારણ કે અમને લાગે છે અમને બધું આવડે છે ને આપણે બધું જોયું છે. આજ ફેર છે એક જ ઓલામાં. આગળ વધીએ. અર્જુન કૃષ્ણને સર્વવ્યાપી સ્વરૂપ જે સંપૂર્ણ બ્રહ્માંડમાં વ્યાપ્ત અને આધાર છે તે જોવાની ઈચ્છા રાખે છે. અર્જુન કૃષ્ણને તેનું વિશ્વ રૂપ બતાવવા શા માટે વિનંતી કરી રહ્યા છે? બધા માટે કૃષ્ણની દિવ્યતા સ્થાપિત કરવી, હે ને? ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ષડ ઐશ્વર્યથી સંપૂર્ણ, ભગવાનની આ ભવ્યતાને બધા સમક્ષ મૂકી છે, હા. બીજાને સમજાવવા માટે, જો કે તેને કોઈ વ્યક્તિગત ઈચ્છા નથી, હા. અને તે કૃષ્ણને અંગત સ્વરૂપમાં જોઈને સંપૂર્ણપણે સંતુષ્ટ છે. ભગવાનનું સ્વરૂપ જોઈને ભક્ત હંમેશા ખુશ જ રહેશે, એને કોઈ જરૂર નથી હોતી. એને બસ એટલી જ જોઈએ કે હું કયા પણ દેહમાં હોઉં, કોયા પણ 84 લાખમાંથી કોઈ પણ એક દેહ મને મળે, પણ એ દેહ મારો ભગવાનની સેવામાં હોય. અને એ કામના પણ નથી હોતું કે એ મનુષ્ય દેહ મળે નેક્સ્ટ બર્થ, ના. એને બસ એક જ કામના હોય છે કે હું કઈ રીતે ભગવાનની અહેતુકી સેવા કરી શકું. જેવી રીતના અહેતુકી સેવામાં આપણે, હા, ઓલી ખિસકોલીની એક્ઝામ્પલ લેતો હોય છે ને કે ભગવાનની નાનામાં નાની સેવા કયા પણ તમે કઈ પણ જીવમાં કયા રૂપમાં હો, કયા દેહમાં હો, એ ઇમ્પોર્ટન્ટ નથી, પણ ભગવાનની સેવા એ સર્વોપરી છે. આ શુદ્ધ ભક્ત વિચાર. જે રીતના નૃગ રાજા શા માટે પુણ્ય દાન કરતા? કારણ કે એને બીજું શરીર શાનું મળે? મનુષ્ય શરીર. એ જ રીતે પણ આપણે જોયું કે એનું સકામ કર્મના કારણે અને પછી એનો ઉદ્ધાર પણ થયો.
હે ને? એટલે અહીંયા બીજાને સમજાવવા માટે, જો કે તેને કોઈ વ્યક્તિગત ઈચ્છા નથી અને તે કૃષ્ણને અંગત સ્વરૂપમાં જોઈને સંપૂર્ણપણે સંતોષ છે. ભગવાનનું શ્યામ સુંદર સ્વરૂપ, હે ને, ઢોંગીઓથી બચાવવા માટે ભવિષ્ય માટે એક માપદંડ નક્કી કરવા માંગે છે, હે ને? ત્યાં ઘણા બધા ઢોંગીઓ હશે જે અવતાર તરીકે ઉભા રહેશે. હા, આજની તારીખમાં આપણે વિશ્વાસ નથી કરતા, હે ને કરી શકતા પણ, કારણ કે એવા અનુભવો થયા છે. પણ એ અનુભવો થયા કેમ? કારણ કે અજ્ઞાનતા હતી, જ્ઞાન નથી. ને અજ્ઞાનતા, આ સ્પિરિચ્યુઅલી નોલેજ, આ જ્ઞાન આપણને કેવી રીતના પ્રાપ્ત થાય? ગુરુ શિષ્ય પરંપરા દ્વારા, એઝ ઇટ ઇઝ. ભગવાને જેમ કીધું એઝ ઇટ ઇઝ આચાર્યોએ, અને આચાર્યના શિષ્યો અને આ શિષ્ય દ્વારા આપણને, એ આ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા. અને સાથે સાથે એવા ફિલોસોફિકલ, હા, બે ત્રણ વસ્તુમાં એ લોકો પારંગત થઈ જાય. હા, એમને આપણે તો નેટ પર જોતા જ હોય છે કે એક બે ક્લિક, હા, તમારી જો શેર થઈ ગઈ તો તમારા લાઈક્સ, હા, તમે ક્યાં ના ક્યાં પહોંચી જાઓ, હે ને? તો અહીંયા લોકો પોતાને, હા, કોઈ પણ કઈ વસ્તુમાં એ લોકો થોડું ઘણું એમને સિદ્ધિ મેળવી હોય, હા, અને પછી એ લોકો પોતાને શું કહેવે છે? આપણે બધાને જાણીએ છીએ ને. પણ આપણા પાસે પ્રૂફ છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે, જે પોતાને કહેવાતા ભગવાન કહીને ફરે છે. એમને આપણે ખાલી એટલું જ પૂછવાનું છે કે તમે અમને તમારું વિશ્વરૂપ દર્શન બતાવો. અર્જુન કૃષ્ણના નિવેદન સાબિત કરવા માંગે છે કે કૃષ્ણ માત્ર સૈદ્ધાંતિક અથવા દાર્શનિક રીતે જ નહીં, પરંતુ ખરેખર તેમનું સ્વરૂપ બતાવે છે. ફક્ત થિયોરોટિકલ નથી, ભગવાન પ્રત્યક્ષ પોતાનું આ રૂપ વાપરીમાં અર્જુનને બતાવે છે. નેક્સ્ટ. અર્જુન વિનંતી કરે છે કૃષ્ણનું સ્વરૂપ જોવા માટે. એ આદેશ નથી આપતો. આપણે તો જાણવું, હમણાં જ આપણે ચર્ચા કરી કે ભગવાનના આ રૂપ, ભક્ત ક્યારે આદેશ ના આપે. જો સારથી તરીકે ભગવાન અર્જુનનું રથ હાકી રહ્યા છે, અને સારથી કેવું એવી એક જવાબદારી હોય. ત્યાં તમે વિચારો, ઘોડાને અહીંયા દોરવા, હા, અને જ્યારે યોદ્ધા રથમાં હોય ત્યારે એનું ધ્યાન ફક્ત ને ફક્ત એ શત્રુ તરફ હોય. હા, અને ધનુર્ધારી જે પણ એના હાથમાં શસ્ત્ર હોય એની સાથે, પણ એને ક્યાં કઈ દિશામાં જવું છે, ક્યાં જવું છે, તો એ કેવી રીતના કે, હા, એનું ધ્યાન, એનું પૂરું પાછું ઇન્દ્રિય મન બધું એના પર લાગેલું છે. તો એ કેવી રીતના એના સારથીને દોરે, કેવી રીતના એને ગાઈડ કરે? તો ગાઈડ કરવાનો એક જ માત્ર એ છે કે એના પગથી, હા, સારથીને પગથી એ ડાયરેક્શન આપે. વિચાર કરો, હા, સાક્ષાત ભગવાન, ભગવાન અર્જુનને દોરી રહ્યા છે. તો અહીંયા કૃષ્ણનું રૂપ જોવા માટે અર્જુન આદેશ નથી આપતા, વિનંતી કરે છે. માત્ર ભગવાનની કૃપાથી, સાક્ષાત્કાર દ્વારા એ લાયકાત આપણે કેળવી શકીએ છીએ. ભગવાનની કૃપા છે એટલા માટે જ આપણે આજે આ લેવલ 2 ના ક્લાસમાં બેસીને ભગવાનના વિશ્વરૂપ દર્શનની વિશેની ચર્ચા, એમની લીલાઓ વિશે, એમણે આપેલા જ્ઞાનને આત્મસાત કરી રહ્યા છે. માનસિક અટકળો અથવા ભૌતિક ઇન્દ્રિયો દ્વારા શક્ય નથી. હા, તર્ક વિતર્ક તો ક્યારેય પણ નહીં. ભગવાને આપેલા નીતિ નિયમોનું જો પાલન કરે ને, દરેક મનુષ્ય, આજે જે પણ મનુષ્ય અહીંયા આજે પૃથ્વીમાં છે, જો એ પૃથ્વીમાં રહેનારો દરેક મનુષ્ય જો આનું નીતિ નિયમોનું પાલન કરે તો તો આપણે વિચારો, એ અનુભવ કરી શકો છો કે જેવો સતયુગ હતું,
હા કેવો હતો. ત્રેતા યુગ, દ્વાપર યુગ, ચલો હે ને કેવું થઈ જાય, આ બધા પરિવર્તન આવી જાય. તો માનસિક અટકળો અને ભૌતિક દ્વારા શક્ય નથી. જે તર્ક વિતર્ક થી આપણે જયારે ભગવાનની પૂજા કરવામાં આપણને શાસ્ત્રનું જ્ઞાન જ નથી, આપણે ક્યારે અધ્યયન કરવાનો પ્રયત્ન જ નથી કર્યો. એને તો આ બધાથી દૂર ભગવાનને યોગેશ્વર તરીકે સંબોધવામાં, હા ઈશ્વર યોગેશ્વર, ઈશ્વરના યોગેશ્વર. આગળ વધીએ. હરે કૃષ્ણ. પણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો. સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોને જો. વિવિધ વર્ણો વાળા રૂપોને જો. આપણે બધા ભગવાનના અવતારો વિશે જાણીએ છીએ. બધા હંમેશા કે વિષ્ણુ સર્વોપરી, ના વિષ્ણુ આપણે જોયું ને કે હા ભગવાન માંથી ત્રણ ક્ષીરોદક, મહાવિષ્ણુ અને વિવિધ ના ભગવાનની એ અલગ અલગ એ અવતારોમાંથી એ ભૌતિક પ્રકૃતિ કેટલું બધું આપણને ભગવાને આમાં જ્ઞાન આપી દીધું. હા અને એનું આપણે જોઈએ ભગવાન કહે છે આ સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોને છે. હે ભગવાન, હે ભારત, હવે તું અહીં આદિત્ય એ ભારત, હવે તો અહીં આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો, મરુતો તથા અન્ય દેવોના વિભિન્ન રૂપોને છે. એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વ કોઈએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા નથી. એક જ મિનિટ આવજો. હે અર્જુન, તું જે કઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વ રૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણ રીતે અવ્યવસ્થિત છે. આપણે આને અનુભવ કરવાનો છે. હા આ અનુભવ સાક્ષાત અર્જુનજી આ વિશ્વ રૂપને જોઈ રહ્યા છે. હા અને ભગવાન આના વિશે કહી રહ્યા છે. આજે ખૂબ જ સરસ દિવસ છે, એને આત્મસાત કરી લઈએ. હા જયારે લેવલ 1 ના ક્લાસમાં પણ હા અને આનો અનુભવ જયારે આપણે કરીએ ને ત્યારે આપણે તો ત્યારે આપણે આપણું આ ક્લાસ પછી હા આપણે જે પણ વસ્તુ કરતા હોય કઈ પણ પ્રકૃતિ સાથે પ્રકૃતિને નિહાળતા હોય, ક્યારે સવાર થતી હોય, ક્યારે સાંજ થતી હોય, જયારે આપણે મંગલા આરતી કરતા હોય, જયારે મંદિરમાં જતા હોય તો એને આપણે અનુભવ કરી શકીએ છીએ. હા આપણે આવતી સુગંધને આવતી આ હવાને જે આપણે એને આપણે અનુભવ કરીએ ત્યારે જયારે આપણે ભગવાનના અસ્તિત્વનો અનુભવ કરે છે અને ભગવાન કહે છે કે અહીંયા તું જે કઈ જોવાય છે જે તે હમણાં જ મારા દેહમાં જો. અહીંયા જે કોઈ જોવાય છે શું જોવાય છે અહીંયા એ ઝાડ શું હતું એમનું કે મારા પરિવારજોનું શું થશે અને આ યુદ્ધમાં શું થવાનું છે બધું જ ભૂત ભવિષ્ય વર્તમાન અર્જુનને દેખાય છે. અત્યારે ને ભવિષ્યમાં પણ હે ને તે સર્વ આ વિશ્વ રૂપમાં જોઈ શકે છે. અહીં એક જ સ્થાનમાં સ્થાવ અને જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે. બસ ભગવાનના આ રૂપને અનુભવીને આપણે આગળ વધીએ, કારણ કે
આને એક એક શબ્દને આપણે આત્મસાત કરવાના છે. પરંતુ તું મને મારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, સોરી તારી, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને છે. ભગવાને આપેલા ફક્ત સાપ્તાહિક વર્ણનથી અર્જુન પ્રેરિત થઈને કહે છે કે મને વિશ્વરૂપ દર્શન કરાવ. ને વિશ્વરૂપ જયારે દર્શન કરાવે છે ભગવાન, ત્યારે કહે છે કે તું આ તારી નેત્રોથી, આ ચક્ષુથી મારું દર્શન ના કરી શકે. કારણ કે હંમેશા આપણે આપણી આ ઇન્દ્રિયો અપૂર્ણ છે. ક્યારે બ્રહ્મમાં, ક્યારે આપણે અહીંયા આપણે આ દિવાલના બાજુમાં પાછળ આ એક દિવાલ આવી ગયા પછી એના પાર આપણે જોઈ નથી શકતા. એના પછી એના સુધી એ સાંભળી નથી શકતા. એટલે આપણી આ ઇન્દ્રિયો લિમિટેડ, અપૂર્ણ છે. ભૂલો કરીએ છીએ, ચીટિંગ કરીએ, છેતરીએ છીએ. આ બધી આ બધા એ સ્વભાવ છે. ભૂલો કરવી, હે ને, પૂર્ણ રીતે આપણે પરફેક્ટ છીએ ક્યાં પણ ના. પણ ભગવાનની આ પ્રકૃતિ, આ બ્રહ્માંડ ભગવાન કે છે ને એ ચાલી જ રહ્યું છે. એમાં કોઈને કોઈ કયા ને કયા ભગવાનની લીલાઓ સાથે બધું જ એઝ ઇટ ઇઝ ચાલી રહ્યું છે. પણ આપણને મર્યાદા છે. આપણી ઇન્દ્રિયો પૂર્ણ નથી. એટલે આપણે જે સૂક્ષ્મમાંથી સૂક્ષ્મ વસ્તુ જોવા માટે પણ આપણે મશીનનો સહારો લેવો પડે. દૂર પણ જોવા માટે આપણે દૂરબીનનો સહારો લેવો પડે છે. લેવો પડે છે ને, કારણ આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે. એટલે ભગવાન કહે છે કે હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને છે. હરી બોલ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને તેમના ઐશ્વર્યનું દર્શન ની તક આપીને જવાબ આપે છે. કૃષ્ણ વૈવિધ્ય સભર સ્વરૂપો બતાવે છે. અદ્ભુત સ્વરૂપોની દ્રષ્ટિ. આ વિશે અગાઉ કોઈ ક્યારે જોયું નથી અથવા સાંભળ્યું નથી. સમગ્ર બ્રહ્માંડની દ્રષ્ટિ, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યની દ્રષ્ટિ, દિવ્ય દ્રષ્ટિની જરૂર છે. કૃષ્ણ તેમના પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવી રહ્યા છે. હે ને, તો આ રીતે દિવ્ય ચક્ષુ દ્વારા ભગવાનને વિશ્વરૂપ દર્શન, ભગવાન અર્જુનને વિશ્વરૂપ દર્શન કરાવી રહ્યા છે. હરિબોલ માતાજી. 9 થી 31 સંજયનું વિશ્વરૂપનું વર્ણન. સંજય વર્ણવી છે કે કૃષ્ણ અર્જુનને કેવી રીતે જરૂરી દ્રષ્ટિ આપે છે. ત્યારબાદ અર્જુન કૃષ્ણના વિશ્વરૂપને જોવે છે. 14 થી 19 કૃષ્ણના વિશ્વરૂપની સમૃદ્ધિ. 20 થી 31 કૃષ્ણનું કાળરૂપ સ્વરૂપ. સંજય વાચ એવ મુક્ત્વા તતો રાજ જન્મહાયોગેશ્વરો હરિ દર્શ્યામાસ પાર્થાય પરમ રૂપમ ઐશ્વર્ય. સંજય બોલ્યા કે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. એક એક શબ્દો કેવા આપણને ભગવાન સાથે જોડે છે ને. અને સંજયજી તારદર્શ ભગવાનના મહિમાને કેવી રીતના હોય ને, આમ પણ કહી શકીએ પરમેશ્વરના સ્વરૂપ દેખાડું. પણ એમાં શું કહ્યું કે રાજા આપણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. આપણે આ દ્રશ્યમાન આપણે જે અહીંયા સ્લાઇડમાં જે ચિત્ર જોઈ રહ્યા છે એને આપણે અનુભવ કરી શકીએ છીએ કે સંજય શું અનુભવ કરી શકતા હતા ત્યારે.
કેવી રીતના સંજય ભગવાનના ભગવાનની મહિમાને હા ગ્લોરીફાય કરે છે, કેટલું સરસ રીતે એમના વિશે કહે છે કે યોગ શક્તિ ના પરમેશ્વર અને એવા પરમ યોગી ભગવાને અર્જુને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. હરિ બોલ. અર્જુન તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, સંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું તથા અનેક દિવ્ય શાસ્ત્રોથી સજ્જ હતું. તે દેવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્રમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. હવે આપણે આંખ બંધ કરીને સાંભળ્યું તો અને એને જોવાનો પ્રયત્ન એટલે કે અનુભવ કરવો. અસંખ્ય મુખો, અસંખ્ય નેત્ર. તો આપણે અહીંયા આપણી આ પૃથ્વીમાં ભૌતિક જગતમાં એની આરતી માતાજી શેર કરશો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે રામ. મારો અવાજ આવી રહ્યો છે માતાજી? મારું લીવ થઈ ગયું નેટવર્ક ઇશ્યુ ના કારણે. આરતી માતાજી આવી રહ્યો છે માતાજી અવાજ. આવી ગયો છે. હા, બીજી વાર શેર કરવી પડશે. શેર જ છે. શેર છે, મને દેખાઈ નથી રહી. હા તો નેટવર્ક ઇશ્યુ ના કારણે માતાજી બીજી વાર કરું. તમને બધાને દેખાય છે? મને નથી દેખાઈ રહ્યું સ્લાઇડ એટલે. નથી દેખાતી. નથી દેખાતી. હવે એટલી વાર દેખાતી હતી, હવે નથી દેખાતી. આવી ગઈ હવે. હરી બોલ. ખૂબ આભાર માતાજી, ખૂબ આભાર. અર્જુન તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્ય જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું. અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત. આપણે
સવારના ઇસ્કોનમાં 4:30 વાગે ભગવાનની સેવામાં લાગી જાય. એની તો પહેલેથી જ ભગવાનની તો શણગાર, ભગવાનની મંગલા આરતીની તૈયારી શરૂઆત થઈ જાય. તો અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્રમે દર્શન જોયા પછી અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત ભગવાનનું આ રૂપ, અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ, દિવ્ય શસ્ત્રો, તે દેવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું. અનેક સુગંધિત દ્રવ્યોના વિલેપન વાળું હતું. જે 4 કુમારો ભગવાનની સેવામાં કેવી રીતના લાગ્યા, ભગવાનની ભક્તિ કેવી રીતના કરવા માંડ્યા, એક જ ભગવાનની આ સુગંધિત દ્રવ્યથી આકર્ષાઈને ફક્ત એટલું જ કરવા માત્રથી એ ભગવાનના ભક્ત, મહાન ભક્ત બની જાય છે. બધું જ આશ્રય તેજમયસીન તથા સર્વ વ્યાપક હતું. તો ભગવાનને આપણે અહીંયા બેસીને અનુભવ કરી શકીએ છીએ. આ અધ્યાયને આપણે આત્મસાત કરવાનો છે. ભગવાનના આપેલા આ કહેવાય ને કે વિશેષણો નથી, આ ભગવાનની સાક્ષાત આપણે એમને અનુભવ કરી શકીએ છીએ. હે ને? આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક જ સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યંતે સમાન થઈ શકે. એટલા આપણે તો જોઈએ કે સૂર્ય એક છે, એનો પ્રકાશ આખી પૃથ્વીમાં કેટલો સર્વવ્યાપક છે. તો અહીંયા તો એની તુલના કેવી રીતના થઈ છે? હજારો સૂર્ય એક જ સમય. તો કેટલું અહીંયા અર્જુન આ સ્વરૂપ, આ વિશ્વરૂપ દર્શન જોઈને કેવું અનુભવ કરતા હશે. આગળ ચાલો, જય માતાજી. હરી બોલ. તે વખતે અર્જુને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવનું દર્શન થયું. ભગવાન તો કે ને શ્વાસ કરે, તો એમાં વિનાશ અને ઉત્પત્તિ એ નિરંતર ચાલ્યા કરે છે. હરી બોલ માતાજી. આગળ વધો. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુન પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યો અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. અને મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા. મૂંઝાયેલા, આવું એક તો ભગવાને કૃપા કરી, ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન કરાવ્યા છે. એવું તો ભાગ્ય કોનું જ હોઈ શકે. અને સાક્ષાત ભગવાન આપણી સમક્ષ વિશ્વરૂપ દર્શન કરાવી રહ્યા છે. આશ્ચર્યચકિત ભગવાનનું આ રૂપ, જેમાં ભગવાન કહે છે ને કે જોવું, બધું જ જોઈ લે, ભૂતકાળ, ભવિષ્ય, વર્તમાન, જે તને જોવું. અને આખું તો દિવ્ય ચક્ષુ આપ્યા છે એના માટે, અને એને જોવા માટે, ભગવાનના વિશ્વરૂપને જોવા માટે અનંત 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 અસંખ્ય, વિચાર કરો, આપણે અસંખ્ય નેત્રો જોતા હોય, અસંખ્ય મુખો જોતા હોય, અને એમાં દેદીપ્યાન ભગવાનનું આ સ્વરૂપ, અને વિરાટ સ્વરૂપ હજારો સૂર્ય જેટલું આભાવાળું, કેટલું મય પ્રકાશ, એ રોમાંચિત થવું, આશ્ચર્યચકિત કે આવું, અને સાથે સાથે રોમાંચિત કે એ લાભ. ભગવાન એને એ જોઈને અર્જુન પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. શું જરૂરી છે જીવનમાં? શું જરૂરી છે જીવન? સાક્ષાત ભગવાન ઉભા હોય તો આપણને શું જરૂર છે? શું જોઈએ? આપણે જે જેલરની દ્રષ્ટાંત લેતા હોય છે, કેદીને છોડવા માટે એક દિવસ કે કાલે તમને છોડવામાં આવશે,
હા, એમ કહેવામાં આવે કે એવું કહેવામાં આવે કે તમને તમને આઈ કરેક્ટ માયસેલ્ફ, તમને તમે તમારી ઈચ્છા જાહેર કરો કે તમને શું જોઈએ છે. તમે જે ઈચ્છા જાહેર કરો એ તમારી ઈચ્છાઓને પૂરી કરવામાં આવશે. તો શું ઈચ્છા કરશું આપણે? હા, એ જે કેદી હોય કહેશે કે મારા રૂમમાં પંખો નથી, મૂકી આપો. મને મોબાઈલ ફોન વાપરવા આપો, હું મારા પરિવાર સાથે વાત કરું. કે એ ઈચ્છા જાહેર કરે કે મને અહીંયાથી આ જેલમાંથી મુક્ત કરો. આ જ વસ્તુ આપણા માટે પણ છે કે આપણે ઈચ્છાઓ જે છે એ ઈચ્છાઓ વ્યક્ત કરતા હોય છે. આ મળી જાય, આ મળી જાય, આ થઈ જાય પછી આ કરું, આ થઈ જાય પછી આ કરું, આ થઈ જાય પછી આ કરું. હા, નેવર એન્ડિંગ જે ડિઝાયરો એમ કે ને ઈચ્છાઓ ક્યારેય પૂર્ણ થતી નથી. એક પછી એક, એક પછી એક. હા, ઉલટું એમાં વધારો જરૂર થાય છે. તો જીવનની મુક્તિ, હા, એ જ આ જીવન ચક્રવ્યૂહમાંથી મુક્તિ, હા, એ જ મનુષ્ય દેહનું ધ્યેય છે. પણ આપણે અહીંયા ભગવાન સાક્ષાત ઉભા છે અને અર્જુન શું કહે? અર્જુન પ્રાર્થનાઓ કરે છે, ભગવાનની સ્તુતિઓ કરવા માંડ્યા. હરિ બોલ. ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ સાથે અનુભવાયેલા મુખ્ય 5 ગુણાતીત રસ, સંત, લાસ્ય, સાખ્ય, વાત્સલ્ય અને માધુર્ય. રસ મધુર 5 પ્રત્યક્ષ રસ ઉપરાંત 7 પરોક્ષ રસ છે, જેને હાસ્ય, આશ્ચર્ય, શૌર્ય, કરુણા, ગુસ્સો, આપત્તિ અને ભય તરીકે ઓળખાવવામાં આવે છે. આ 7 ગુણ રસ છે. આ સંત, તટસ્થ, દાસ્ય એટલે ભગવાનની સેવા, સાખ્ય મિત્રતા, માત્સલ્ય માતા પિતાનો પ્રેમ, માધુર્ય એટલે માતાજી એ નથી સ્લાઇડમાં. માધુર્ય રસ જે ગોપીઓનો ભગવાન પ્રત્યે હતો. હાસ્ય, આશ્ચર્ય, શૌર્ય. અહીંયા ભગવાનને એ રીતે આપણે શરણાગત, એ ભાવ દ્વારા ભગવાનને આપણે શરણાગત જાય. હે ને? તો તટસ્થ છે, દાસ્ય, સાંખ્ય, વાત્સલ્ય, માધુર્ય. તો આ 7 ગુણ રસ દ્વારા પ્રત્યક્ષ ભગવાનને સર્વોચ્ચ વ્યક્તિત્વ સાથે અનુભવવા. તો અહીંયા અર્જુન ભગવાનના મિત્ર તરીકે છે. તો સાખ્ય, વાત્સલ્ય તો આપણે જોયું યશોદા મૈયા, નંદ મહારાજ. માધુર્ય તો આપણે ગોપીઓ જોયું. તટસ્થ જે મહર્ષિઓ ભગવાનના શરણાગત જઈ ભગવાનની સેવામાં તત્પર. હવે અહીંયા આપણે જોઈએ કે અહીંયા પણ હાસ્ય, આશ્ચર્ય, શૌર્ય આ 9 ગુણ પરોક્ષ રીતે છે. 5 પ્રત્યક્ષ રસ ઉપરાંત આ 7 પરોક્ષ રસ છે, જેને હાસ્ય, આશ્ચર્ય, શૌર્ય અને કરુણા, ગુસ્સો, આપત્તિ અને ભય તરીકે ઓળખાવવામાં આવે છે. હાસ્ય ભગવાનની સાથેનો આપણો જે આ સંબંધ છે એને એ રીતે જોવું. અહીંયા આશ્ચર્ય, આ આપણે જો ભગવાનના રૂપને આપણે જોઈએ છીએ ને આશ્ચર્ય થાય ને કે ભગવાનને આપણે ભગવાન કહે છે પાણીમાં સ્વાદ, ભગવાન કહે છે સૂર્યનો પ્રકાશ, ચંદ્રની શીતળતા, એને આપણે અનુભવવા. શૌર્ય ભગવાનની વીરતા, અને એ દ્વારા જ આપણે એમને અનુભવીએ.
દયનીય લાગણી એટલે કે કરુણા. આ કરુણા ભાવ એક ભક્તના એક લાક્ષણિકતા, જે જ આ આપણે અર્જુનમાં જોઈ હે ને, કે એને કેટલી કરુણા હતી પોતાના પરિવારજનોની સાથે. સાથે એને એમ થતું હતું કે મારા લીધે આટલા કરોડો સૈનિકોનું મૃત્યુનું કારણ હું બનીશ. ગુસ્સો. હવે તમે જુઓ કે એમાં કોણ? હનુમાનજી. એને કેવી રીતના ઉપયોગમાં લેવામાં. જ્યારે સોનાની લંકાને એ કઈ જાય છે અને એ આગ ચાપીને આવે છે, તો એને એ કોના માટે એ ગુસ્સાને એમને કેવી રીતના ઉપયોગમાં લીધો? ભગવાનની સેવામાં. અહીંયા ભગવાન પણ અર્જુનને ઉશ્કેરે છે કે તારું નિયત કર્તવ્ય કર્મ કર. એક ક્ષત્રિય તરીકે તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે. આપત્તિ જ્યારે એવી ભયજનક આપત્તિઓમાંથી આપણે પસાર થતા હોય, સો વોટ વી ફીલ, એ જ આપણે ક્યારેક કોઈને એના કારણો માનીએ. આના લીધે નો, ધીસ ઇઝ નોટ ડન. એના લીધે ભય. આ બધા પરોક્ષ રીતે આપણે ભગવાન, આ 7 પરોક્ષ રસ છે જેને આપણે આ સમજવાનું. રસ મધુરના ચૈતન્ય ચરિતામૃત લીલા 19મો અધ્યાય 185, અને બીજું છે 19મો અધ્યાય 187. હરે કૃષ્ણ. હરે બોલ. બાબા પ્રભુજી, આગળ વધીએ. તો અર્જુન વિશ્વરૂપની તેની અનુભૂતિ વ્યક્ત કરે છે. એમની પ્રાર્થનાઓ શરૂઆત થાય છે. અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર વિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. ભગવાને દેવી દેવતાઓની પરિભાષા આપી. તો અહીંયા શું જોઈ રહ્યા છે અર્જુનજી? એ ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યા છે. દેવ અને જીવ. અને હું કમળના આસન પર બિરાજમાન સાક્ષાત બ્રહ્માજી, જે ભગવાનને નાભીમાંથી ઉત્પન્ન થયેલા છે, અને બ્રહ્માજીમાંથી રૌદ્ર રૂપે જે શિવજી ને શિવજીને જોઈ રહ્યા છે, અને તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું, જે સર્વત્ર વ્યાપ્ત છે. આપણે એમ વિચારતા હોય ને કે આપણને કોઈ જોઈ નથી રહ્યું. આપણે જે પણ કર્મ કરી રહ્યા છે, આપણને કોઈ જોઈ નથી. સ્પેસિફિકલી આપણે કોઈના માટે કઈ ખરાબ વિચારતો હોય, પણ આપણને એમ લાગે કે આપણને કોઈ જોઈ નથી રહ્યું. પણ ના, આપણા હૃદયમાં રહેલા પરમાત્મા સાક્ષી રૂપે છે, જે આપણા દરેક કર્મોને, આપણા વિચારોને સાક્ષી રૂપે જોઈ રહ્યા છે. હે ને? આપણા હિતોચ્છ મિત્ર તરીકે પરમાત્મા આપણા હૃદયમાં રહેલા છે. આપણે જેવી રીતના સિગ્નલ નું એક્ઝામ્પલ લેતા હોય છે ને, કે સિગ્નલ નથી, પણ કોઈ ખાલી છે ને, તો ચલો આપણે એ રૂલ્સ રેગ્યુલેશન ને નથી ફોલો કરવાનું. ખાલી છે, ચલો ચલાવી મૂકવું. ના, ધીસ ઇઝ નોટ. અને એમાં આપણને એમ લાગે હમણાં તો બધા જગા પર કેમેરા લાગેલા હોય છે, તો ચલાણ આવી જાય. પણ પહેલા હમણાં પણ એવા ઘણા બધા લોકો છે, દે ડોન્ટ ફોલો ધ રૂલ્સ. હે ને? તો અહીંયા સર્વત્વ વ્યાપ છે, જેઓ ચક્ષુઓ જોઈ રહ્યા છે.
તો આપણા હૃદયમાં રહેલા ભગવાન તો આપણને જોઈ રહ્યા છે, સાથે સાથે આને અનુભવવાનું છે આપણે, જે અંત વિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય કે આદિને જોતો નથી. ક્યાંથી શરૂઆત કરું ખબર જ નથી પડી રહી કે અંત ક્યાં છે, મધ્ય છે ક્યાં છે ને આદિ ક્યાં છે. મને સમજ જ નથી પડી રહી, શરૂઆત ક્યાંથી કરું. આટલું વિચાર કરું, ભગવાનનું વિશ્વરૂપ દર્શન, સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, અસંખ્ય, અને એના ભગવાનને જોવા માટે એવા દેવી ચક્ષુઓ અર્જુનને મળ્યા છે. આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત એવા એ તેજસ્વી રૂપનું હું દર્શન કરું છું. કેટલું સરસ આ અધ્યાય છે. હું આ સમયને અને આ દિવસને અને હું તમારા બધાની આભારી છું, જેથી કરીને મને આ સેવાનો લાભ મળી રહ્યો છે. હું પણ અંદરથી, આંતરિક રીતે પણ આ શુદ્ધની પ્રક્રિયામાં 0.000.1% અનુભવ કરી શકું, એને આત્મસાત કરી શકું. એવી લાયકાત કેળવવાની છે. એવી લાયકાત માટે હું જરૂર પ્રયત્ન કરું, ને એના માટે હું તમને પણ વિનંતી કરીશ કે એને આપણે જરૂરથી આ જ્ઞાનને આત્મસાત કરવાનું છે. તો આ એક એક શબ્દને આપણે આત્મસાત કરતા આગળ વધીએ, અને આપણે અર્જુનના અનુભવોને, એમના કહેવાના શા માટે વિશ્વરૂપ દર્શન કરવા માટેના તાત્પર્યને સમજવાનો પ્રયત્ન કરીએ. આપ જ પરમાદ્ય જ્ઞેય તત્વ છો. આપ જ આ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્ચર્યરૂપ આશ્ચર્ય છો. આપ જ અવ્યય તથા પુરાણ પુરુષ છો. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આજ મારો મત છે. ભગવાનના ભક્ત શું કહી રહ્યા છે? આદિ, મધ્ય તથા અંતથી રહિત છો. આપ અપાર મહિમાશાળી છો. આપની અસંખ્ય ભુજાઓ છે, અને સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. સૂર્ય તથા ચંદ્ર, સૂર્ય જ્યારે આપણે ભગવાનને અનુભવવાના બધા 10મો અધ્યાય જોયો આપણે. 7માંથી શરૂઆત થઈ, 7, 8, 9, 10 અને હવે આવ્યો 11મો અધ્યાય. ભગવાનના વિશ્વરૂપના દર્શન કરી ને એમને જયારે આપણે આત્મસાત કરી અને અર્જુનની પ્રાર્થનાઓને સાંભળીએ છીએ, ત્યારે આપણને પણ આ અનુભવથી આપણને જે આનંદ મળે છે એને આપણે વર્ણવી શકતા નથી. અને અહીંયા આપણે જોઈએ એને અનુભવ, જ્યારે આપણે સૂર્યને જોશું તો શાનો અનુભવ થશે? ભગવાનની વિશ્વરૂપ દર્શનમાં કરેલા ભગવાનની આ ગ્લોરિફિકેશન આપણે એમને અનુભવીને આ જ્ઞાનને આત્મસાત કરી શકશું. હે ને, કે અસંખ્ય ભુજાઓ છે, સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. હરિ બોલ. આગળ વધે માતાજી. અર્જુનનું કાળ રૂપનું વર્ણન, સમય તરીકેનું સ્વરૂપ અને વર્તમાન, ભવિષ્ય અને ભૂતકાળ, જેની આપણે ચિંતાઓ કરતા હોય છે ને. અને ભૂતકાળમાં આપણે શું, ભૂતકાળનું જે ગયું વીતી ગયેલું હોય એનું આપણે શું કરતા હોય છે કે આવું ના થયું હોત તો, આવું ના કર્યું હોત તો,
અને ભવિષ્યનું શું વિચારતા હોય છે? આ ભૂત અને ભવિષ્યનું વિચારતામાં વર્તમાન આપણે શું કરીએ છીએ? આ વર્તમાનની જે પળો છે, જે ક્ષણો છે ભગવાન સાથે જોડાવાની, એને વ્યર્થ ગવાવતા હોય છે. ભવિષ્યની ચિંતાઓ અને ભૂતકાળનું જે ગયું છે એનું ચિંતાઓમાં આપણે આપણું આ વર્તમાનને ભગવાન સાથેના આ સમયને, ક્ષણને વ્યર્થ વ્યતીત કરતા હોય છે. આપ કેવળ એક જ છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત થઈ રહ્યા છે. કોણે આ ભગવાનનો આ વિશ્વરૂપ દર્શન કર્યા નહોતા? બધા જ ભગવાનના રૂપને જોઈને શું થઈ રહ્યા હતા? ભયભીત છે. દેવોના સમસ્ત સમૂહ આપના શરણે આવી રહ્યા છે અને આપના પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધિઓના વૃંદો કલ્યાણ થાઓ એમ કઈ વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. પણ એ થાય કે ભગવાનનું આ રૂપ જોઈને મહર્ષિઓ શું કરી રહ્યા છે? કલ્યાણ થાઓ, આ સમગ્ર સૃષ્ટિનું કલ્યાણ થાઓ. શિવજીના સર્વ આવિર્ભાવો, આદિત્ય, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, બંને અશ્વિની કુમારો, મરુદગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધિ દેવો એ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. કારણ કે ભક્તને આ ખૂબ સરળ ક્ષણ મળી છે. ભગવાનના વિશ્વરૂપ દર્શન કરવાના. આવા દર્શન ક્યારે પણ કોઈ એવા દેવોને પણ આ દર્શન દુર્લભ છે. ફક્ત ને ભગવાનના અમૂલ્ય દર્શન, વિશ્વરૂપ દર્શન એમના પ્રિય ભક્ત જ કરી શકે છે. ને આ લાભ ખૂબ જ અર્જુનને મળ્યો અને એમણે આ વિશ્વરૂપ દર્શન દ્વારા આપણા જે બ્રહ્મણા હતી ને લોકોની, જ્યારે આપણને કોઈ કહે તો વી નો દેટ વી કેન ગીવ આન્સર. ખૂબ સરળ. અને આજની કળિયુગમાં તો આ ખૂબ જરૂરી છે. એવા ઢોંગીઓ, એવા ભગવાન કહે છે ને પરોક્ષ રીતે પણ જે મને ભજે છે એનું પણ હું એને પ્રેય તરીકે શોર્ટ ટર્મ આપી દઉં છું, પણ લોંગ ટર્મ જે મારા પ્રિય ભક્તો, જેને ભગવાન કહે છે કે છે એને હું એવા લોકો સામે પ્રગટ નથી થતો જે મારામાં શ્રદ્ધા ધરાવતા નથી. અને જે મારામાં શ્રદ્ધા ધરાવે છે એના માટે હું શું છે એકદમ ભગવાન કહે છે હું મારા ભક્તોના માટે જે રીતના ભગવાન અહીંયા અર્જુનના સારથી તરીકે આપણે કહીએ ને કે આપણે હંમેશા કહેતા હોઈએ કે એક પગલું જો આપણે ભગવાનના સમક્ષ આગળ વધીએ તો ભગવાન 4 પગલા આપણી તરફ માંડે છે. એ રીતે આપણે આગળ પણ ભગવાનના વિશ્વરૂપ દર્શન આપણે આત્મસાત કરીએ. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંગો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતો વાળા વિરાટ રૂપ જોઈને દેવતાગણ સહિત બધા લોકો અત્યંત વ્યતીત થયા છે. કારણ ભગવાનનું આ શ્યામ સુંદર સ્વરૂપ જે સાક્ષાત સાકાર સ્વરૂપ છે, ભગવાને ક્યારે આ વિશ્વરૂપ દર્શન કોને કરાવ્યું નથી ને અને ભગવાન એ જોઈને બધા શું થઈ રહ્યા છે? વ્યતીત થયા છે. તે પ્રમાણે હું પણ વ્યતીત થયો છું. એ સર્વવ્યાપી વિષ્ણુ આપને સ્પર્શતા અને તેજસ્વી રંગથી શોભતા આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિમય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી. તેજસ્વી રંગથી શોભતા આપના વિસ્ફારિત મુખો અને આપના અત્યંત જ્યોતિમય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે ભક્તને ભગવાનના સાકાર રૂપને ખૂબ આનંદ થાય ને ભગવાનનું આ વિશ્વરૂપ દર્શન કરીને
હા એક એવો અનુભવ કરે છે. હા તો એ મનની તમે વિચાર કરો, ભગવાન એક દ્વિભુજી સ્વરૂપે સાકાર શ્યામ સુંદર સ્વરૂપે ભગવાન અર્જુનની સમક્ષ હતા, અને ભગવાનના વિશ્વરૂપ દર્શન કરીને આપણે જોયું, ભગવાનની આ લીલાને જોઈ, વિશ્વરૂપ દર્શનને જોયું. હા અને જે રીતે અહીંયા ભગવાનને વર્ણવા, ભગવાનની આ અનુભૂતિ આપણે કરી રહ્યા છીએ, એવી અનુભૂતિ અર્જુન સાક્ષાત સામે ભગવાન છે કરી રહ્યા છે. તો શું કરી રહ્યા, શું કે છે, આવું તેજમય વિસ્ફુરિત મુખોને અને આપણા અત્યંત જ્યોતિર્મય નેત્રને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થાય છે. હે દેવાધિદેવ, હે વિશ્વના આધાર, આપ મારા પર અનુગ્રહ કરો. હું આ પ્રમાણે આપના પ્રલયાગ્નિ સમા મુખોને તથા વિકરાળ દાંતોને જોઈને સમતુલન જાળવી શકતો નથી. હું ચારે બાજુથી મૂંઝાઈ ગયો છું. ચારે દિશામાં ભગવાનનું દર્શન કરી રહેલા અર્જુનના આ ભાવોને આપણે અનુભવીએ. હા આને આપણે અનુભવ કરીને આત્મસાત કરીએ, ભગવાનના આ રૂપને આત્મસાત કરીએ. અને ખૂબ જ જેને આપણે આપણા શબ્દોમાં આપણને લાગતી આ ભૌતિક પ્રકૃતિ જયારે આપણે 15મા અધ્યાય સુધી પહોંચશું ને, ત્યારે એનો અનુભવ આપણે કરવા લાગશે. કે આ જે ભગવાન કહે છે ને કે આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતનો જે તફાવત છે એને આપણે સમજ્યું. અને આ જે બ્રહ્માંડમાં છે, આપણે જે ભૌતિક પ્રકૃતિને સાચી માનીને આ મારું છે કરવામાં આખું જીવન વ્યતીત કરી દેતા હોય છે, અને આપણા જીવનના મૂલ્યને આપણે સમજી શકતા નથી. અરે બોલ, આગળ વધીએ માતાજી. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. તેમના કેટલાકના મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલો જોઈ રહ્યો છું. જો અહીંયા ભગવાન ને અર્જુનને ભવિષ્ય દેખાઈ રહ્યું છે, ભગવાનના ભૂત, ભવિષ્ય અને વર્તમાન દેખાઈ રહ્યું છે. તો કે છે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો એટલે 100 પુત્ર પોતાના સર્વ સહાયક રાજાઓના સહિત તથા પિતામહ, ગુરુજનો તેમજ કર્ણ અને એમના મુખ્ય યોદ્ધાઓ પણ એમના વિકરાળ મુખોથી પ્રવેશ કર્યો છે. તેમના કેટલાકના મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે. તો ભવિષ્યમાં શું થઈ રહ્યું છે, આ યુદ્ધનું પરિણામ શું આવી રહ્યું છે, એ પણ અર્જુનને દેખાઈ રહ્યું છે. પણ અહીંયા તમને એ ફ્લેશબેકમાં જઈએ, જ્યારે ભગવાન અર્જુનને બંને સેનાની વચ્ચે લઈ જઈ રહ્યા હતા, ત્યારે એક શ્લોક આવે છે જેમાં કે ભગવાન બધાની તરફ સંજય જ એક્સપ્લેન કરતા હોય છે. મને શ્લોકા નંબર યાદ નથી. પહેલા અધ્યાયમાં એમાં ભગવાન રથ લઈ જાય છે યુદ્ધ વચ્ચે, યુદ્ધના મેદાનમાં બંને સેનાની વચ્ચે, અને એમની તરફ એ કૌરવ તરફ, એ સેના તરફ એક નજર જાય છે. બસ એ જ વખતે જે ધર્મની વિરુદ્ધ ઉભા હતા આવી ચુક્યો હતો, એ નક્કી થઈ ચુક્યું હતું. ને એ જ અહીંયા
હરે કૃષ્ણ માતાજી, નેટવર્ક ના લીધે હું લીવ થઈ ગઈ. હરી બોલ. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે તેવી રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત નેપોમાં પ્રવેશ કરી રહ્યા છે. તો અહીંયા અર્જુને ભગવાન ના વિશ્વરૂપ દર્શનમાં ભવિષ્ય માં શું થઈ રહ્યું થવાનું છે અને ભૂતકાળમાં શું થઈ ગયું છે બધું જ દેખાઈ રહ્યું છે. અને એને ભગવાનના કૌરવનો જે ધર્મના વિરુદ્ધ ઉભા છે એમનું શું ગંતવ્ય છે એ પણ એ અહીંયા જોઈ રહ્યા છે. હરી બોલ. જેવી રીતે ફૂંદા પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે છે તેમ હું બધા લોકોને પૂરા વેદથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યા છે. અહીંયા કર્મની આદમી કુંડીનો આપણે અહીંયા એ રીતે લઈએ જેવી રીતના ફૂંદા પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે છે. આપણે જાણીએ છીએ કે ઈચ્છાઓ આપણને કર્મ બંધનમાં બાંધે છે છતાં આપણને આપણે કર્મ કરવા પ્રેરિત થઈએ છીએ. ભૌતિક પ્રકૃતિના અંડરમાં હોવાના કારણે આજે આ ગુણો પ્રમાણે પ્રેરિત થાય છે અને કર્મ કરે છે. તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોયો છે. એટલા માટે જ આ 84 લાખ જન્મનું આ કર્મ બંધન આપણને હંમેશા એમાં બાંધે છે. આપણે બદ્ધ જીવ તરીકે છે. અહીંયા બદ્ધ જીવ હોવાને કારણે આપણે કર્મ બંધનમાં બંધાય છે. હે વિષ્ણુ, હું જોઈ રહ્યો છું કે આ પ્રજ્વલિત મુખોથી બધી જ દિશાઓને લોકોને ગળી જઈ રહ્યા છે. સમગ્ર બ્રહ્માંડને આપણા તેજથી આવૃત કરી અતિશય દાહક એવા ભયંકર રૂપે આપ વ્યક્ત થાવ છો. એક ભક્ત માટે અને એક અભક્ત માટેનો આ ડિફરન્સ આપણે જોઈ શકીએ કે જેને ગુણો અને કર્મો પ્રમાણે પોતાનો સ્વભાવ જે કેળવ્યો છે અને જે છેલ્લી ભગવાને બધાનું જ જ્ઞાન આપણને અહીંયા આત્મસાત કરાવ્યું છે છતાં પણ જયારે યુધિષ્ઠિરને યક્ષ જેને શું અદ્ભુત છે એ એક જ વસ્તુ અદ્ભુત છે કે લોકો પોતાના મૃત્યુને સ્વીકારી શકતા નથી. લોકોને જોઈને આપણે કહીએ છીએ ને કે હા સદગત આત્માને શાંતિ આપે પણ એ જ જયારે આપણને પણ કહે છે કે એવો કાળ આપણને પણ એ ક્ષણ આપણી સાથે પણ ક્યારે પણ થઈ શકે પણ એની એક્સેપ્ટન્સ આપણને નથી. અને આપણે તો કેટલી ફ્યુચર પ્લાનિંગ કરતા હોય છે ને કાલે આપણે આ કરશું કાલે આપણે કરશું હવે કાલે કોઈ જોઈ નથી. નેક્સ્ટ બીજી ક્ષણ પણ આપણા માટે છે એ પણ આપણે જાણતા નથી. હે દેવાધિદેવ આવા ઉગ્ર ધૂપધારી આપ કોણ છો તે મને કૃપા કરીને કહો. હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી પર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો. હું આપના વિશે જાણવા ઈચ્છું છું કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિને બાબતથી અજાણ છું. અહીંયા હું મારી વાણીને વિરામ આપીશ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय जय. शिला प्रभुपाद की. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. ખૂબ ખૂબ આભાર બધાનો જોડાવા માટે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ માતાજી, દંડોત પ્રણામ. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. પ્રણામ. લાઈવ સ્ટોપ માતાજી મારાથી લાઈવ સ્ટોપ નથી થઈ ગયું. હરે કૃષ્ણ. હું હોસ્ટ નથી લાગતી. હરે કૃષ્ણ. આરતી માતાજી ખુશ છે માતાજી. હા.